મિત્રો તો આપણે અતુલભાઈ આવી ગયા છે બટાકા કાઢવા. તમે જોઈ શકો છો ડીઝલ લઈને કરો આયા અતુલભાઈ. અમે બટાકા કાઢવા આવ્યા. તમારે કઢાવવાના છે? અમારે કઢાવવા નથી. મજૂર આવેલા છે, ઘડીક શાંતિ રાખવી પડશે. બસ હવે બસ મજૂર આવેલા છે. તમે જોઈ શકો છો આ ડીગર પોતી લાવી છે, ટ્રેક્ટર પણ લાવી છે, ટકાટક લાગેલા છે. હા, આપણે બટાકા કાઢવાના છે મિત્રો. શેઠ અમે ભાઈ આવેલા એટલા બધું કાઢવાના છે. તમે જોઈ શકો છો. બ્લોક અમે નહોતા બનાવતા, થોડા કોમમાં બીજી હતા એના કારણે. હવે તો બ્લોગ આવશે. નેક્સ્ટ બ્લોગમાં મળશું. જય માતાજી.